વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં ફરી બધાનું સ્વાગત છે. આપણે આજે એવા મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ જે સેલેરીડ પર્સનને સૌથી વધારે ગૂંચવતો હોય છે. તે મુદ્દો છે ઈપીએફ વિશે, એટલે કે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ વિશે. આ કાયદો લગભગ 300 પેજ લાંબો છે, પરંતુ તેમાંથી આપણે જેટલી જરૂર છે તેનો અર્થ કાઢીને આજે હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું. આપણે ઘણી વખત એવું સાંભળતા હોઈએ છીએ કે કોઈ વ્યક્તિને કંપનીમાંથી આટલું પેકેજ મળે છે. ધારો કે કોઈ વ્યક્તિને 12 લાખનું પેકેજ મળે છે, એટલે કે માસિક 1 લાખનું પેકેજ મળે છે, તો એવું શક્ય છે કે તે વ્યક્તિના ખાતામાં દર માસે 1 લાખ જમા નથી થતા, પરંતુ 60-65 જમા થઈ છે. કારણ કે આ 12 લાખનું જે પેકેજની ગણતરી થાય છે તે એન્યુઅલ સીટીસી હોય છે. એન્યુઅલ સીટીસી એટલે કે એન્યુઅલ કોસ્ટ ટુ કંપની, એટલે કે તે વ્યક્તિ કંપનીને કેટલામાં પડે છે, કેટલી કોસ્ટિંગ કંપનીને આવે છે, તેની ઉપરથી તેનું પેકેજ નક્કી થતું હોય છે. કોસ્ટિંગ એટલે કંપની દ્વારા કર્મચારીઓની પગારમાંથી જે કપાત કરવામાં આવે છે તથા તેને જે સુવિધાઓ આપવામાં આવે છે તે પછી ટ્રાન્સપોર્ટિંગની હોય, તેનો મોબાઈલનો રિચાર્જ કરતા હોય કંપની, કે પછી ઇન્ટરનેટનું બિલ ચૂકવતી હોય. આવા તો અનેક પ્રકારના ખર્ચા હોય છે જે બધા જ તેના પેકેજમાં ઇન્ક્લુડ કરી દેવામાં આવે છે, અને આ ખર્ચાઓમાં સૌથી મોટો ભાગ ઈપીએફનો હોય છે. આથી જ આપણે આજે ચર્ચા કરવાના છીએ કે ઈપીએફ માટે પગારમાંથી કેટલા રૂપિયા કાપવામાં આવે છે. શું ઈપીએફ માટે પૈસા કપાવવા આપણા માટે ફરજિયાત છે? નોકરી બદલતી વખતે ઈપીએફ માટે આપણે શું પ્રક્રિયા કરવી પડે છે? ઈપીએફમાંથી આપણે જ્યારે પૈસા ઉપાડવા હોય છે તો તેના માટે કયા કયા નિયમો લાગુ પડે છે? ઈપીએફમાં અત્યારે ઇન્ટરેસ્ટ રેટ કેટલો ચાલે છે? ઈપીએફમાંથી આપણને કેટલું અને ક્યારે પેન્શન મળી શકે છે? અને અંતે આપણે કન્ક્લુઝનમાં ઈપીએફ અને પીપીએફની કમ્પેરિઝન કરવાના છીએ, અને ખરેખર આપણે ઈપીએફમાં પૈસા વધારે રોકવા જોઈએ કે નહીં તેની પણ આપણે ચર્ચા કરીશું. આમ આજના વિડીયોમાં તમારા ઈપીએફ વિશેના તમામ પ્રશ્નોના જવાબ મળી જવાના છે. આના સિવાયનો પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તેનો જલ્દીમાં જલ્દી જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. આ પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, કારણ કે ફાઇનાન્સ ક્ષેત્રના અલગ અલગ વિષયો, તે પછી પર્સનલ ફાઇનાન્સ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, ઇન્કમ ટેક્સ હોય, કે પછી ઇન્સ્યોરન્સ હોય, આ દરેકના વિડીયો મૂકીને આપણે દર અઠવાડિયે અપલોડ કરતા હોઈએ છીએ. આથી અપલોડ થતાની સાથે જ તમને નોટિફિકેશન મળી શકશે જો તમે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક આપેલું હશે. હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવ્યા અને વાત કરીએ કે કંપની દ્વારા ઈપીએફ માટે જે કપાત કરવામાં આવે છે તે પૈસાનું રોકાણ કઈ જગ્યાએ થાય છે. તો આ 3 જગ્યાએ રોકાણ થાય છે. પહેલું પ્રોવિડન્ટ ફંડ, બીજું એમ્પ્લોય પેન્શન સ્કીમ, કે એમ્પ્લોયને જે નિવૃત્તિ વયે પેન્શન મળવાનું હોય છે તે સ્કીમમાં રોકાણ થાય છે, અને ત્રીજું એમ્પ્લોય ડિપોઝિટ એન્ડ ઇન્સ્યોરન્સ સ્કીમ, જેને ટૂંકમાં EDEI તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણેય પાર્ટમાં કેટલું રોકાણ થાય છે તે હવે આપણે જોવાના છીએ. આપણે હવે વાત કરીએ કે પગારમાંથી ઈપીએફને જે કપાત થાય છે તે કઈ રીતે થાય છે. તો કર્મચારીનું જે બેઝિક સેલેરી હોય છે તેના 12% સીધા જ તેને પ્રોવિડન્ટ ફંડમાં જમા થઈ જાય છે. આ થયું એમ્પ્લોયીનું કોન્ટ્રીબ્યુશન. હવે આપણે એમ્પ્લોયરનું કોન્ટ્રીબ્યુશનની વાત કરીએ તો તે લોકોએ બેઝિક સેલેરીના 12% પ્લસ 1% એક્સ્ટ્રા, આમ કુલ 13% પૈસા ઈપીએફમાં જમા કરવા પડે છે. આ 13%માંથી 3.67% પીએફમાં જમા થાય છે, 8.33% એમ્પ્લોય પેન્શન સ્કીમમાં જમા થાય છે, અને ત્યાર પછી જે 1% છે તેમાંથી 0.5% ઇન્સ્યોરન્સ લેવામાં આવે છે, અને ત્યાર પછીનો જે 0.5% છે તે એડમિનિસ્ટ્રેશન ચાર્જના રૂપમાં જમા થાય છે. આમાં અહીંયા તમારું એક ધ્યાન દોરવા માંગુ છું કે તમારી બેઝિક સેલેરીના 25% રકમ તો ઈપીએફમાં જાય છે, તે પછી તમારું કોન્ટ્રીબ્યુશન હોય પ્લસ માલિકનું કોન્ટ્રીબ્યુશન હોય, કારણ કે માલિક દ્વારા તો જે સીટીસી હોય છે તેમાં જ આ 12% પ્લસ 1% સામેલ કરવામાં આવે છે. આથી તમારી સેલેરી જે સીટીસી હોય છે તેના કરતાં ઓછી આવે છે. તેનું મુખ્ય કારણ આ ઈપીએફમાં જે કપાત થાય છે તે છે. હવે આપણે 3 ઉદાહરણો દ્વારા સમજીએ કે આમાંથી કઈ રીતે કપાત થાય છે. ધારો કે કોઈ વ્યક્તિની સેલેરી 10,000 છે તો તે કર્મચારીના પગારમાંથી 1200 રૂપિયા કપાય છે. આથી કર્મચારીના ઇન હેન્ડ 8800 રૂપિયા જ આવે છે. માલિક તરફથી બીજા 367 રૂપિયા પીએફમાં જાય છે, અને ઈપીએસમાં 833 રૂપિયા જાય છે, જે આપણે જોયું તેમ 3.67% પીએફમાં અને 8.33% ઈપીએસમાં, અને બાકીનો 50 રૂપિયાનો ઇન્સ્યોરન્સ લેવામાં આવે છે, અને 50 રૂપિયા વહીવટી ખર્ચના કપાઈ જાય છે. જો વ્યક્તિની સેલેરી 15,000 હોય છે તો તે કર્મચારીના પગારમાંથી 1800 રૂપિયા પીએફમાં, અને માલિક તરફથી પીએફમાં 550 અને ઈપીએસમાં 1250 પ્લસ ઇન્સ્યોરન્સમાં 75 અને 75 વહીવટી ખર્ચમાં આ રીતે જાય છે. આ આંકડો ખૂબ મહત્વનો છે મિત્રો. આથી જ મેં 15,000નું ઉદાહરણ લીધેલું છે, કારણ કે મોટાભાગના વ્યક્તિઓના પીએફમાં 1800 રૂપિયા જ કપાતા હોય છે, અને માલિક તરફથી આ રીતે જ કોન્ટ્રીબ્યુશન આપવામાં આવતું હોય છે. તેનું કારણ એ છે, જે તમે હવેના ઉદાહરણમાં સમજશો, કે કોઈ વ્યક્તિનો 25,000 પગાર છે તો તેની બધી જ કપાત 15,000 પ્રમાણે તો ફરજિયાત છે, પરંતુ ત્યાર પછી કેટલી કપાત કરવી તે તમારી મરજી મુજબ થાય છે. એટલે કે તમે તમારા 100% સેલેરી પણ ઈપીએફમાં જમા કરાવી શકો છો, પરંતુ તમારો જો ઈપીએફમાં એકાઉન્ટ છે તો પછી 15,000ના સેલેરી પ્રમાણે જ તમારા માટે ફરજિયાત છે. હવે આપણે વાત કરીએ કે ઈપીએફ માટે આપણને ટેક્સેશનમાં કઈ રીતે બેનિફિટ થાય છે. તો ઈપીએફ એક EEE સ્કીમ છે, એટલે કે એક્ઝામ કેટેગરીમાં આવે છે. આથી તમને એટીસીમાં 1.5 લાખ સુધીની કપાતનો લાભ મળે છે. સાથે સાથે દર વર્ષે જે વ્યાજ તેમાં જમા થાય છે તે સંપૂર્ણ એક્ઝમ્પ્ટેડ હોય છે, અને મેચ્યોરિટી જે આખું કોર્પસ મળે છે તે પણ સંપૂર્ણ એક્ઝમ્પ્ટેડ હોય છે. આમ ઈપીએફ દ્વારા આપણે સારો એવો ટેક્સમાં બેનિફિટ પણ મેળવી શકીએ છીએ. હવે આપણે વાત કરીએ કે જ્યારે આપણે નોકરી બદલવાની થાય છે એક કંપનીમાંથી બીજી કંપનીમાં, ત્યારે આ ઈપીએફ માટે શું પ્રક્રિયા કરવામાં આવે છે. જ્યારે પ્રથમ વખત ઈપીએફનું એકાઉન્ટ ખોલવામાં આવે છે ત્યારે યુએએન નંબર જનરેટ થાય છે. યુએએન એટલે કે યુનિવર્સલ એકાઉન્ટ નંબર.
અને જ્યારે આપણે નોકરી બદલીએ છીએ ત્યારે નવી કંપનીને આ યુએએન નંબર આપણે આપવાનો થાય છે. આથી નવી કંપનીમાંથી જે ઈપીએફની તમામ કપાતો કરવામાં આવે છે તે આ જ યુએએન નંબરમાં જમા થાય છે. આથી તમને પાસબુકની જેમ ઓનલાઈન પણ બધું બતાવે છે કે તમારા ઈપીએફ એકાઉન્ટમાં કેટલા પૈસા જમા થઈ રહ્યા છે અને દર વર્ષે તેનું કેટલું વ્યાજ તમને મળી રહ્યું છે. હવે આપણે વાત કરીએ કે ઈપીએફમાં આપણને કેટલું ઇન્ટરેસ્ટ રેટ મળે છે, તો આનું વ્યાજ દર વર્ષે બદલાય છે. પીપીએફમાં જે રીતે દર ક્વાર્ટરે બદલાય છે તે જ રીતે ઈપીએફમાં વ્યાજ દર વર્ષે નક્કી કરવામાં આવતો હોય છે. અત્યારે 2023-24ની વાત કરીએ તો 8.15% છે, એટલે કે ખૂબ સારો છે. એફડી અને પીપીએફ કરતાં લગભગ 1 થી 1.5% જેટલો વધારે છે. હિસ્ટોરિકલી જોઈએ તો છેલ્લા 5 વર્ષમાં પણ આ વ્યાજ દર 8 થી 8.5%ની વચ્ચે જ રહેલો છે. આથી તમે હંમેશા પીપીએફ અને એફડી કરતાં તો આમાં વધારે જ ઇન્ટરેસ્ટ કમાવાના છો. હવે આપણે ઈપીએફમાંથી ઉપરના નિયમો વિશે ચર્ચા કરીએ. આ થોડા કોમ્પ્લિકેટેડ છે એટલે ધ્યાન દઈને સાંભળજો. ઈપીએફ મુખ્યત્વે તો નિવૃત્તિ માટે જ ડિઝાઇન કરવામાં આવેલું છે. આથી ઈપીએફમાં જમા રકમ આપણને મૂળ તો નિવૃત્તિ વયે એટલે કે 58 વર્ષે જ મળે છે. પરંતુ નોકરી છૂટી જવાના કિસ્સામાં 1 મહિના પછી તમે 75% ઈપીએફની રકમ ઉપાડી શકો છો અને 2 મહિના પછી તો આખી ઈપીએફમાં જેટલું કોર્પસ હોય છે તે બધું જ ઉપાડી શકાય છે. આ સિવાયના કિસ્સામાં પણ પાકતી મુદત પહેલા આપણે ઉપાડની છૂટ મળે છે, જેમાં 6 કિસ્સાનો સમાવેશ થાય છે. જેમ કે આપણે અથવા તો આપણા પરિવારમાં કોઈને મેડિકલ ઇમરજન્સી આવી જાય છે તો તેના તબીબી સારવાર માટેનો જે ખર્ચ થાય છે તેના માટે આપણે ઉપાડ કરી શકીએ છીએ. આપણા સંતાનોના અથવા તો આપણા લગ્નનો ખર્ચ માટે આપણે ઉપાડ કરી શકીએ છીએ. આપણા અથવા તો આપણા સંતાનોના ઉચ્ચ અભ્યાસ માટે આપણે પૈસાની જરૂર પડે છે તો પણ આપણે ઈપીએફ માટે ઉપાડ કરી શકીએ છીએ. કોઈ જમીનની ખરીદી કરવી છે અથવા તો ઘરનું બાંધકામ કરવું છે અથવા તો આપણે જે હોમ લોન લીધેલી છે તેની સંપૂર્ણ આપણે ભરપાઈ કરી દેવી છે તો પણ આપણે ઈપીએફમાંથી ઉપાડ કરી શકીએ છીએ. સાથે સાથે આપણે જો ઘરમાં રિનોવેશન માટે પૈસાની જરૂર છે તો પણ આપણે પીપીએફમાંથી ઉપાડ કરી શકીએ છીએ. પરંતુ આ બધા ઉપાડ જે કરીએ છીએ તેમાં પણ કેટલીક શરતો છે. ઉપાડ ઉપર પણ ઇન્કમ ટેક્સ લાગે છે. જો આપણે 5 વર્ષ પછી ઉપાડ કરીએ છીએ તો તેના ઉપર કોઈ ટેક્સ લાગતો નથી. પરંતુ જો આપણે 5 વર્ષ પહેલા આપણે ઉપાડ કરીએ છીએ તો માલિક તરફથી જે કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તે આપણી પગારમાં આપણે એડ થઈ જાય છે અને એમ્પ્લોયર કોન્ટ્રીબ્યુશન ઉપર જે આપણે વ્યાજ કમાઈ રહ્યા છીએ તેના ઉપર આપણે ઇન્કમ ટેક્સ ભરવાનો થાય છે. તે આપણી અન્ય આવકમાં ઉમેરાઈ જાય છે. જે કર્મચારી તરફથી યોગદાન આપવામાં આવે છે એટલે કે આપણા પગારમાંથી ડાયરેક્ટ જે કપાય છે તેની ઉપર આપણે કોઈ ટેક્સ આપવાનો થતો નથી. પરંતુ જો આપણે તેની ઉપર એટીસીનો લાભ લીધેલો હોય 1.5 લાખના કરમુક્તિનો તો તે આપણે આવકમાં ઉમેરવું પડે છે. આ કિસ્સામાં 10% ટીડીએસ પણ કાપવામાં આવે છે અને જો પાન કાર્ડ ન આપેલો હોય તો આ ટીડીએસ 20% થઈ જાય છે, જે આપણે જ્યારે રિટર્ન ભરીએ છીએ ત્યારે તેને આપણે બાદ પણ લઈ શકીએ છીએ જે આપણે આવકવેરો ભરવાનો થતો હોય તેમાંથી. આમ ઈપીએફમાંથી જ્યારે આપણે ઉપાડ કરવાની જરૂર પડે છે ત્યારે શરૂઆતના 5 વર્ષો દરમિયાન લિક્વિડિટી થોડીક ઓછી છે, પરંતુ ત્યાર પછી ખૂબ લિક્વિડ બની જાય છે. હવે આપણે વાત કરીએ કે ઈપીએફમાંથી આપણને જે પેન્શન મળે છે તે કઈ રીતે મળે છે. આપણે આગળ વાત કરી તેમ માલિક તરફથી જે 12% કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે તેમાંથી 8.33% તો આ પેન્શન પાછળ જ જાય છે. આથી 10 વર્ષ જ્યારે કોઈ કર્મચારી પૂરા કરે છે ત્યાર પછી આ ફંડને ઉપાડી શકાતો નથી, પરંતુ 58 વર્ષની વયે 7500ની મર્યાદામાં તેને પેન્શન મળે છે. આ પહેલા કર્મચારીનું મૃત્યુ થઈ જાય છે તેવા કિસ્સામાં તેની પત્નીને પણ આ પેન્શન મળવાનું ચાલુ થઈ જાય છે. હવે આપણે કન્ફ્યુઝનની વાત કરીએ અને જાણીએ કે પીપીએફ સારું છે કે ખરાબ. આપણે તેમાં કોન્ટ્રીબ્યુશન આપવાનું ચાલુ રાખવું જોઈએ કે પછી મિનિમમ કોન્ટ્રીબ્યુશન જ આપવું જોઈએ. તો આના માટે 3 મુદ્દા કહીશ. એક તો જો વ્યક્તિનો 25-30 હજાર પગાર છે તો તેને વધારે બચત કરવાની ક્યારેય આદત હોતી નથી. આથી ઈપીએફ એક પ્રકારે તેની પાસે ફરજિયાત બચત કરાવે છે અને 15-20 વર્ષે તેને સંપૂર્ણ કરમુક્ત રિટર્નના રૂપમાં તેને મોટું કોર્પસ મળે છે. કારણ કે મિનિમમ તે યોગદાન આપતો હશે તો પણ લગભગ 15 લાખ આસપાસનું તેને કોર્પસ મળી શકશે અને ઉપર આપણે વાત કરીએ તેમ આજીવન 7500 રૂપિયા તો તેને પેન્શન મળવાનું જ છે. ઈપીએફનો બીજો ફાયદો એવો છે કે જો કોઈ કંપનીમાં સીટીસીનું માળખું ન હોય એટલે કે કર્મચારીના પગારમાં ઈપીએફ ને બધા અન્ય જે કપાતો હોય છે તેનો સમાવેશ કરવામાં ન આવતો હોય તો આવા કિસ્સામાં તમે જે ઈપીએફમાં કોન્ટ્રીબ્યુશન આપો છો તેના કારણે એમ્પ્લોયર માટે પણ ફરજિયાત થઈ જાય છે કે 12% તે ઈપીએફમાં કોન્ટ્રીબ્યુશન આપે. આથી સીધો જ તમારો 12% સેલેરી વધી જાય છે તેવું બીજા અર્થોમાં તેને કહી શકાય છે. ત્રીજું કારણ એવું છે કે ઈપીએફમાં જે ઇન્ટરેસ્ટ રેટ હોય છે તે એફડી અને પીપીએફ કરતાં લગભગ 1 થી 1.25% જેટલું વધારે જ હોય છે. બીજું કે આ ઈ સ્કીમ છે પીપીએફની જેમ જ, આથી ઊંચા ટેક્સ સ્લેબ વાળી વ્યક્તિને ખૂબ સારું રિટર્ન મળી શકે છે. અત્યારની વાત કરીએ તો અત્યારે 8.15% ચાલે છે. જો આમાં 30% સ્લેબ વાળી કોઈ વ્યક્તિ હોય તો તેનું સીધું જ રિટર્ન 11 થી 12% જેટલું ઊંચું થઈ જાય છે. કારણ કે જ્યારે તમે એફડી અને બોન્ડ જેવા ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકાણ કરો છો તો તેના ઉપર તમારે આ ઊંચા ટેક્સ સ્લેબમાં ટેક્સ આપવાનો થતો જ હોય છે, પરંતુ ઈપીએફમાં એ ટ્રિપલ સ્કીમ હોવાને કારણે કોઈ ટેક્સ લાગતો નથી. હું આશા રાખું છું કે ઈપીએફ વિશેના તમારા તમામ પ્રશ્નોના જવાબ તમને મળી ગયા છે. તો પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકશો. તેનો જલ્દીમાં જલ્દી રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. હવે મળશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. ત્યાં સુધી જો તમે જેકે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.